ભરૂચ જિલ્લા એનએસયુઆઈ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના એમકોમના પેપર લીક થવાના કેસના તપાસ અહેવાલ સામે પ્રશ્નો ગેરરીતિના આક્ષેપ કરી તપાસ સમિતિના સભ્ય અને ભરૂચની કોમર્સ કોલેજના પ્રિન્સિપાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કોરોના કાળમાં લેવાયેલ તારીખ 11/9/2020 રોજ લેવામાં આવેલ એમકોમ સેમ ફોરનું એકાઉન્ટ 11 પેપર પરીક્ષા પહેલાં જ સોશિયલ મીડિયામાં ફરતું થઈ ગયું હતું. યુનિવર્સિટી દ્વારા તપાસ સમિતિ બનાવી તપાસ હાથ ધરતા આ પેપર અંકલેશ્વરની કડકિયા કોલેજનું હોય અને ત્યાંથી બહાર ફરતું થયું હોવાની માહિતી બહાર આવી હતી. તપાસ કમિટી દ્વારા આ અંગેનો અહેવાલ તૈયાર કરી તે અંગેના કોઈ પુરાવા મળ્યા ન હોવાનું જણાવી પ્રોફેસરને ₹100 દંડ કરવાનો નિર્ણય લેવામાં આવેલ. તે સામે ભરૂચ જિલ્લા એનએસયુઆઈને પ્રશ્નો ઉઠાવી પ્રમુખ યોગી પટેલની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. આજ રોજ એનએસયુઆઈના ભરૂચ એકમ તરફથી રજૂઆત મળેલ છે અને તેના અનુસંધાનમાં જણાવવાનું કે કડકિયા કોલેજના અધ્યાપક દ્વારા એમકોમની પરીક્ષા દરમિયાન થયેલ કથિત બેદરકારીને લીધે એની સામે પગલાં લેવા માટે એમણે રજૂઆત કરી છે. પરંતુ સમિતિના એક સભ્ય તરીકે મેં સમગ્ર અહેવાલ યુનિવર્સિટી કાર્યાલયમાં જમા કરાવેલ છે અને યુનિવર્સિટી તરફથી તાજેતરમાં યોજાયેલ સિન્ડિકેટની મિટિંગમાં આ અંગે કર્મચારીને સજા પણ કરવામાં આવેલી છે. એટલે હાલના તબક્કે કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી અને અમે તમામ મુદ્દા પર અમે પૂરેપૂરો અભ્યાસ કર્યો છે. પેપર ફૂટ્યું હોય એવો કોઈ પુરાવો અમને મળ્યો નથી અને સુરતમાં અમે સાયબર ક્રાઇમ સેલની પણ મદદ લીધેલી છે અને ઘણા બધા સંગઠનોને પણ અમે પુરાવા રજૂ કરવા જણાવેલું હતું, પરંતુ કોઈ તરફથી આધારભૂત પુરાવા મળતા ન હોવાથી અમે આ કેસ સાબિત કરી શક્યા નથી. તેમ છતાં અધ્યાપકે એમની ફરજમાં જે કંઈ બેદરકારી દર્શાવેલી છે તે બદલ અમે એને પરીક્ષાની કામગીરીમાંથી બાકાત રાખવા અને દંડ કરવા માટે યુનિવર્સિટી સિન્ડિકેટને ભલામણ કરેલી જ છે. એટલે કોઈ કાર્યવાહી કરી નથી એવું કહેવું યોગ્ય નથી. યુનિવર્સિટીમાં થતા દર વર્ષે પેપર લીકને બંધ કરી વિદ્યાર્થીઓના ભવિષ્યને સિક્યોર કરીને યોગ્ય દાખલો બેસે તેવી કાર્યવાહી કરવાની માગણી કરી હજુ તપાસ કમિટી અને યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓનો ભવિષ્ય સાથે ચેડા કરનારને યોગ્ય સજા નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ગત તારીખ 11/9/2020 રોજ એમકોમ પાર્ટ 2 પરીક્ષાનું પ્રશ્નપત્ર પરીક્ષા પહેલાં જ સોશિયલ મીડિયામાં ફરતું થઈ ગયું હતું. આની અંદર અંકલેશ્વર સ્થિત કડકિયા કોલેજના પ્રોફેસરની સંડોવણી હોય તેવું બહાર આવ્યું હતું. ત્યારબાદના તપાસ કમિટીનો અહેવાલ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. આ અહેવાલ અનેક સવાલો અને ગેરરીતિ ઊભી કરે છે. જ્યારે 1200થી વધુ વિદ્યાર્થીઓ એમકોમ પાર્ટની અંદર 2ની અંદર એક્ઝામ આપી રહ્યા હતા અને તેમને ભવિષ્ય સાથે ચેડા થયેલા છે, તેની ફક્ત સજા પ્રોફેસરને 100 રૂપિયા આપવામાં આવી. આ કેટલું યોગ્ય છે? 100 રૂપિયા શું ભવિષ્યની કિંમત વિદ્યાર્થીઓના લગાવી શકાય? તદુપરાંત આ પ્રોફેસરને પરીક્ષાલક્ષી કામગીરીમાંથી 1 વર્ષ માટે બહાર રાખવામાં આવ્યા તો શું અમને સજા કહેવાય કે એમને ફાવતું મળી ગયું કહેવાય? એવા અનેક સવાલો ઊભા થાય છે. જો પુરાવા જ નથી મળ્યા એમની ખિલાફ તો એમને સજા શું કામ? અને જો સજા આપી છે તો પુરાવા ક્યાં સગે વગે કર્યા? જેવા ગંભીર સવાલો ઊભા થાય છે. તદુપરાંત અવારનવાર યુનિવર્સિટી દ્વારા આગામી વર્ષોની અંદર પેપર લીકની ઘટના હોય કે પેપર અદલાબદલીની ઘટના હોય એવી થતી જ આવી છે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને વિદ્યાર્થીઓની વિશ્વસનીયતા યુનિવર્સિટી પરથી ઓછી થતી જાય છે. એના અનુસંધાનમાં આજ રોજ અમે કોમર્સ ફેકલ્ટીના ડીન, તપાસ કમિટીના સભ્ય, પ્રિન્સિપલ શ્રી એમકે કોલેજને આવેદનપત્ર આપીને અને જે લોકો સિન્ડિકેટ સભ્યો, યુનિવર્સિટીના સત્તાધીશો કે તપાસ કમિટીના સભ્યો જે છાવરી રહ્યા છે અને આ મુદ્દાને દબાવવાની અને યુનિવર્સિટીનું લાછન ના લાગે એની માટે કોશિશ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે એના અનુસંધાનમાં આવેદનપત્ર આપીને અને સખ્તમાં સતત જવાબદારને અને જે છાવરી રહ્યા છે તેને સજા થાય એ જ માંગ સાથે એનએસયુઆઈ આગળ આવેલું છે મેદાનમાં. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए.